હવે આગળ વાત કરીએ ધાનેરાની. ધાનેરાના રસાલ વહોડા પાસે બનેલા બ્રિજમાં આજે ખેડૂતોએ સર્વિસ રોડને લઈને વિરોધ દર્શાવ્યો હતો, ત્યારે નેશનલ ઓથોરિટી અધિકારી સહિત ધાનેરાના ધારાસભ્ય પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ધાનેરાથી થરાદ સુધી રોડનું નવીનીકરણ કામ ચાલી રહ્યું છે, ત્યારે સરાલ ગામ નજીક પાણીની વેન પર પુલ બનાવવાનું કામ ચાલી રહ્યું છે અને આ પુલમાં સર્વિસ રોડના મળતા આજુબાજુના ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો છે, ત્યારે આજે આ ઘટનાને લઈ નેશનલ ઓથોરિટીના અધિકારીઓ સહિત ધાનેરાના ધારાસભ્ય ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ખેડૂતોની વેદના સાંભળી હતી. તે બાદ નેશનલ ઓથોરિટીના અધિકારી અને ધારાસભ્ય ખેડૂતોને ન્યાય આપવાનું જણાવતા ખેડૂતો શાંત થયા હતા. આજ રોજ આ ધાનેરાના જે ખેડૂતો હતા, અહીંયા આગળ મેજર બ્રિજ બની રહ્યો છે ધાનેરા મુકામે સરાલ નદી આગળ, તો ત્યાં આજુબાજુનું મેજર બ્રિજની ઊંચાણ વધતા રોડનો આજુબાજુના ખેડૂત લોકોને ચાલવા માટે કરીને રોડની રજૂઆત હતી. એ મુદ્દે આજ રોજ માનનીય ધારાસભ્ય સાહેબ અને અમે લોકો બધા ખેડૂતોને મળવા માટે આવેલા હતા. એ બાબતોએ ખેડૂતોની માગણી જોતા અમે લોકો એ લોકોની સંમતિ લઈને આજુબાજુ સર્વિસ રોડ બને એ બાબતે એમનું માગણી પત્ર લીધેલું છે અને સરકારી રાહે અમે લોકો મંજૂર કરાવી અને એ લોકોને સર્વિસ રોડ બને એ બાબતનો પૂરતો પ્રયાસ કરશું અને એમની જમીન સંપાદન થાય એના માટે જે પૂરતું વળતર મળે એના માટે પૂરતો પ્રયાસ કરીને એના માટે આગળની કાર્યવાહી કરશું, જેથી કરી એમની માગણી એ પૂરી થાય એ બાબતે અમે પૂરતી કાર્યવાહી કરશું. અત્યારે તો ખેડૂતો ધાનેરાના ધારાસભ્ય અને નેશનલ ઓથોરિટીના અધિકારીની વાત માની શાંત થઈ ગયા છે, પરંતુ ખેડૂતોએ ચીમકી પણ ઉચ્ચારી છે કે જો અમને યોગ્ય ન્યાય નહીં આપવામાં આવે તો રોડ બન્યા પછી પણ અમે આંદોલન કરીશું અને રસ્તો બંધ કરવાની અમારે ફરજ ન પડે તે માટે તંત્ર અમારી રજૂઆત સાંભળી અને અમારી તાત્કાલિક ધોરણે મુશ્કેલી દૂર કરે તેવી માંગ છે. હાઈવે બની રહ્યો છે, સરાલ વોળાની બાજુમાં જે પુલ બની રહ્યો છે એની બંને બાજુમાં અમારા ધાંગરાના ખેડૂતોના ખેતરો આવેલા છે. આ પુલ એટલો બધો અધ્ધર બન્યો છે કે લગભગ અમારા ખેડૂતોને કઈ બાજુ ખેતરમાં જવું એ મોટી સમસ્યા છે. એના ભાગરૂપે આજે અમે ખેડૂતો મોટી પ્રમાણમાં ભેગા થયા હતા અને અમારા ધારાસભ્ય શ્રી નથાભીને બોલાવ્યા હતા અને રોડ નેશનલ ઓથોરિટીના જે અધિકારી પંચાલ સાહેબ અહીંયા આવ્યા હતા એમને આજે આશ્વાસન તો આપ્યું છે આ સરકારની માફક કે અમે બંને સાઈડોમાં રોડ બનાવીશું, પણ જો સમયાંતરે અમારી માગણી ન સંતોષાય તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન થશે અને નેશનલ હાઈવે બની ગયા પછી પણ આ નેશનલ હાઈવે બંધ કરવો પડશે એવી અમે આક્રમક આંદોલન કરીશું. સુરેશ કલ્ચર, જેએસટી, બનાસકાંઠા.